चूंटणी અને ઉનાળાની ગરમી વચ્ચે ભૂજની ગરમ મસાલાની માર્કેટમાં ગરાકીની ગરમી વર્તાઈ રહી છે। ભૂજ સહિત કચ્છભરની ગૃહિણીઓ ગરમ મસાલા ખરીદવા ઉમટી રહી છે। ગત વર્ષની તુલનાએ આ વર્ષે સામાન્ય ભાવ વધારો હોઈ ગરાકીમાં આગ ઝરતી તેજી વર્તાઈ રહી છે। આવો એક લટાર મારીએ ભૂજની મસાલા બજારમાં। માર્ચ એપ્રિલનો સમયગાળો એટલે ગૃહિણીઓ માટે ગરમ મસાલા અને તેજાના ખરીદવાની સીઝન। જિલ્લાના મુખ્ય મથક ભુજમાં હાલ ગરમ મસાલા બજારમાં ગરાકીની તેજી વર્તાઈ રહી છે। વર્ષભરનું મરચું, મસાલો, હળદર, મરી, ધાણા, જીરું વગેરે ખરીદવા અહીં કચ્છભરની ગૃહિણીઓ રોજ ઉમટી રહી છે। ગત વર્ષની તુલનાએ ગરમ મસાલાના ભાવમાં ખાસ વધારો નથી, એટલે ભવિષ્યમાં ભાવ વધારો થવાની બીકે ગૃહિણીઓ બનતી ઝડપે ખરીદી કરવા તત્પર બની છે। બહુ ખાસ ફરક નથી, લગભગ તો એ જ સેમ રેટ હોય છે, પણ ખાસ કે લેડીઝોને એવું હોય છે કે થોડોક સ્ટોક કરી રાખો, બાકી બહુ ફરક નથી પડતો। એનું કારણ બહુ સરસ છે, હૈદર ચટણી મસાલો ગરમ બહુ તેજમાં જ છે, બહુ ધજ છે। 12 મહિને લઈ લઈએ કે બગડે જ નહીં આપણે, ધજ કરીને ભાવ વેય લઈ લઈએ આપણે કે 12 મહિને એને બગાડો જ ના આવે, ધજ કરીને રાખી દે। મસાલા બજારના વેપારી કહે છે કે 50% લોકો એવા હોય છે કે જે આખા વર્ષના મરચું મસાલા એક સામટા જ ખરીદી લે છે, જેથી પાછળથી ભાવ વધારા, સ્વાદ, સોડમ, રંગ અને તીખાશમાં સમાધાન ના કરવું પડે। બમ્પર પાકના કારણે જીરુંના ભાવ પણ ઘણા નીચા છે। ગરાગી સાલ આ છેલ્લા 15 દિવસથી સારી એવી ચાલુ થઈ ગઈ છે અને ભાવે બધા અત્યારે બધા વ્યાજબી છે। ધાણા છે 100 રૂપિયા કિલો, પછી રેશમપટ્ટી મરચું છે 160નો, પછી તીખું મરચું છે 100 રૂપિયા 110, પછી કાશ્મીરી મરચું 200 રૂપિયા કિલો છે। જીરું આ વખતે પાક સારો છે, જીરું સસ્તું છે, એટલે આ વખતે ભાવ બધા વ્યાજબી છે। આ વખતે મરચું, મોરું મરચું છે એ આ વખતે થોડું મોંઘું છે ગઈ સાલ કરતાં, બાકી ધાણા આ વખતે વધઘટ બહુ થાય છે અને વરિયાળી થોડીક આ વખતે ઊંચી છે। જીરું આ વખતે પાક સારો છે, જીરું સસ્તું છે, એટલે 50% ગ્રાહકો એવા છે કે વર્ષનું ભરે છે, બાકી કોણ 2 મહિનાનું 4 મહિનાનું એવી રીતના જ લે છે અને રેગ્યુલર લેવા રહે છે। એક નજર કરીએ મરચા ધાણાના વર્તમાન ભાવ પર। વિવિધ પ્રકારના મરચા, હળદર, ધાણા વગેરે જે તે જિલ્લા અને રાજ્યમાંથી આવે છે, વેપારીઓ સ્થળ પર જઈ કે અમદાવાદના માધુપુરા જેવા જથ્થાબંધ માર્કેટમાં જઈ તેની ખરીદી કરી લાવે છે। હાલ સિઝન હોઈ ભાવ નીચા છે, ત્યારે જો તમારે પણ મસાલાની ખરીદી હજુ બાકી હોય તો વેડાસર બજારમાં પહોંચી જઈ ખરીદી કરી લેવામાં જ શાણપણ છે। કચ્છ ઉદય ટીવી ન્યૂઝ, ભુજ। દેશના મહાબંદર કંડલાના રખોપા હવે CISFની સાથે મહાદેવ પણ કરશે। દેવોના દેવ મહાદેવ પર અખૂટ શ્રદ્ધા રાખતા સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ ફોર્સના જવાનોએ કંડલામાં એક શિવ મંદિરનું નિર્માણ કર્યું છે। બ્રહ્માકુમારીઝની સાધ્વીઓના મંત્રોચ્ચાર વચ્ચે આ મંદિર આમ જનતાના દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું છે। આ પ્રસંગે કંડલા પોલીસ મથક અને CISFના ઉચ્ચ અધિકારીઓએ પણ ઉપસ્થિત રહી મહાદેવના દર્શન કર્યા હતા। એક નજર કરીએ ન્યૂઝ અપડેટ્સ પર। અને અંતમાં ફરી એક વાર મુખ્ય સમાચારો। લોકસભાની બેઠક પર 9 પૈકી 6 ફોર્મ રહ્યા માન્ય। રાપર, અબડાસામાં 13-13 ફોર્મ રહ્યા માન્ય। ઉમેદવારોનું અંતિમ ચિત્ર શનિવારે સાંજે થશે સ્પષ્ટ।
उम्मेदवारी फॉर्म भरवानी प्रक्रिया पूर्ण थया बाद भाजपना प्रदेश प्रभारी ओम माथुर अने शंकर चौधरी कच्छनी मुलाकाते। कोर कमिटीनी बैठक में जीतनो घड्यो व्यूह। भूजनी पुरवठा शाखा नो लांचियो नायब मामलतदार विक्रमसिंह रहेवर 10,000 नी लांच लेता झड़पायो। तुमाखी भर्या वर्तन थी कुख्यात बन्यो हतो रहेवर। गांधीधाम में लगाड़ायेली केसरी दजाओ बनी विवादनुं केन्द्र। आचार संहिता भंगनी फरियाद बाद पालिकाए दजाओ हटावता वीएचपीए कर्यो विरोध। भूजनी देना बैंक में अजाण्यो शख्स 3,000 नी 5 नकली नोट पधरावी गयो। आरबीआई नी सूचना बाद पोलिस फरियाद। ने गर्मीनी साथे आवी गरम मसालानी सीजन। भूजनी मसाला मार्केट में उमटी पड़ी गृहिणीओ। वाजबी दाम थी गराकी में वर्ताती तेजी। तो आ हता आजना कच्छ उदय टीवी न्यूज। फरीथी मळीशुं आवतीकाले। नमस्कार।